હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મકાઈમાંથી એકદમ ટેસ્ટી એવા ગરમા ગરમ ઢોકળાની રેસીપી, જેને તમે બાળકોના લંચ બોક્સમાં આપશો તો બધા જ પૂરા થઈ જશે અને માત્ર ખાલી ડબ્બો જ પાછો આવશે. અને કોઈ પણ પ્રકારનો આથો લાવ્યા વગર માત્ર 10 થી 15 જ મિનિટમાં આ ઢોકળા બની જાય છે. અને હા, આ ઢોકળાને તમે ગરમ ખાઓ કે પછી ઠંડા કરીને ખાશો તો પણ એટલા જ ટેસ્ટી આ ઢોકળા લાગે છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ મકાઈના ઢોકળા બનાવવાના છે, એટલે આપણે મકાઈ તો જોઈશે જ. તો મેં 1 નંગ મકાઈના દાણા નીકાળી લીધા છે. એ દાણાને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. આ 1 નંગ મકાઈના દાણા છે ફ્રેન્ડ્સ. તો 1.5 કપ જેવા ટોટલ દાણા છે. 1 કપ અને ઉપર અડધો કપ મેં એડ કર્યા છે. હવે તેની અંદર આપણે 3 નંગ તીખા લાલ મરચાં પણ એડ કરી દઈશું. અડધો નાનો ટુકડો આપણે આદુનો આ રીતે કટિંગ કરીને એડ કરી દઈશું. 5 થી 6 કળી લસણ પણ સાથે જ એડ કરી દઈશું અને મિક્સર જાર બંધ કરી અને એકદમ સરસ પીસી લેવાનું છે. આપણે આ રીતનું એકદમ ફાઇન પીસી લેવાનું છે. આપણે આને પીસવામાં ફ્રેન્ડ્સ મેં બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. હવે તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે એક બાઉલ લઈ લઈશું. તેની અંદર મેં અડધો કપ જેવી જે મોટા દાણાવાળી સોજી આવે છે તે લીધી છે, તે અંદર એડ કરી દઈશું. તેની સાથે આપણે અડધો કપ ચણાનો લોટ પણ એડ કરી દઈશું. તેની સાથે આપણે અડધો કપ જેવું દહીં એડ કરવાનું છે. આ થોડું ખાટું દહીં હોય તેવું જ મેં લીધું છે. તમે જો છાશ એડ કરતા હોય ફ્રેન્ડ્સ તો 1 કપ ભરીને તમારી છાશ એડ કરવાની છે. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે તેની સાથે આપણે અડધો કપ જેવું પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, મેં બધાનું માપ એક જ સરખું રાખ્યું છે. ચણાના લોટનું, સોજીનું અને દહીંનું માપ બધું જ અડધો કપ જેવું રાખ્યું છે અને તેની અંદર મેં ટોટલ અડધો કપ પાણી એડ કર્યું છે. તમારે આ માપનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો તમે છાશ લેતા હોય તો તમારે 1 કપ જેવી છાશ લેવાની છે. તો તમારે પાણી એડ કરવું બિલકુલ પણ નહીં પડે ફ્રેન્ડ્સ. હવે બરોબર બધું જ મિક્સ કરી લઈશું. ટોટલ મેં અડધો કપ પાણી એડ કર્યું છે ફ્રેન્ડ્સ. હવે તેની અંદર જે આપણે મકાઈ પીસીને રાખી હતી તે અંદર એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાની છે. તો આપણું બેટર એકદમ સરસ મિક્સ થઈને રેડી છે. હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું. પિંચ આપણે થોડી હળદર એડ કરવાની છે. પિંચ આપણે હિંગ પણ એડ કરી દઈશું. બધું જ બરાબર એકવાર ફરીથી મિક્સ કરી લેવાનું છે. હવે આ બેટરને ઢાંકી અને આપણે 10 મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી આપણી સોજી એકદમ સરસ ફૂલી જાય. આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે ઢોકળિયાની અંદર પાણી ગરમ થવા માટે મૂકી દઈશું. હવે ઢોકળિયાની પ્લેટની અંદર આપણે આ રીતે તેલ લગાવી દેવાનું છે. આપણી પ્લેટ રેડી છે. હવે આપણે બેટર ચેક કરી લઈશું. થોડી સોજી ફૂલી છે, જેથી બેટર આપણું થોડુંક થીક થયું છે. હવે તેની અંદર આપણે 1 પાઉચ ઈનો ફ્રૂટ સોલ્ટ આવે છે તે અંદર એડ કરીશું. આ રેગ્યુલર ઈનો ફ્રૂટ સોલ્ટ આવે છે તે જ મેં લીધો છે. હવે તેને એક્ટિવેટ કરવા માટે આપણે 3 થી 4 ચમચી જેવું ઉપર પાણી એડ કરી દેવાનું છે. બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે એકદમ સરસ હલાવી અને મિક્સ કરી લેવાનું છે બેટરને આપણે.
હવે તેને તરત જ આપણે પ્લેટની અંદર નીકાળી લઈશું. મેં આટલા બેટરની અંદરથી ફ્રેન્ડ્સ 2 પ્લેટ બનાવી છે, એટલે મેં અડધું બેટર જ લીધું છે. હવે તેની ઉપર આપણે થોડું કાશ્મીરી લાલ મરચું ભભરાવી દઈશું અને થોડુંક જીરું પણ આ રીતે ઉપરથી ભભરાવી દેવાનું છે. થોડાક લીલા ધાણા પણ આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું, જેથી દેખાવમાં આપણા ઢોકળા બન્યા પછી એકદમ સરસ લાગે. હવે આ પ્લેટને આપણે ઢોકળિયાની અંદર તરત જ મૂકી દઈશું. હવે ઢોકળિયાને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે ઢોકળાને થવા દઈશું. 10 મિનિટ પછી આપણા ઢોકળા એકદમ સરસ બની ગયા છે, તેને ચેક કરી લઈશું. આ રીતે ચાકુની મદદથી આપણે ઢોકળાને ચેક કરી લેવાના છે. આપણું ચાકુ ક્લીન આવે છે, મીન્સ કે આપણા ઢોકળા એકદમ સરસ બની ગયા છે. તે પ્લેટને આપણે નીકાળી લઈશું. હવે ઢોકળિયાની અંદર મેં બીજી પ્લેટ પણ મૂકી દીધી છે. તેને પણ ઢાંકી અને 10 મિનિટ માટે થવા દઈશું. તો આપણા સરસ મજાના ઢોકળા બનીને રેડી છે ફ્રેન્ડ્સ. થોડાક ઠંડા થાય એટલે તેનો આપણે વઘાર કરી લઈશું. તો તેની માટે મેં વઘારિયાની અંદર 2 મોટી ચમચી ભરીને તેલ એડ કર્યું છે. 1 થી 1.5 ચમચી જેવી આપણે રાઈ એડ કરવાની છે. રાઈ આપણી થોડીક ફૂટે એટલે તેની અંદર હિંગ એડ કરી દઈશું. આ સ્ટેજ ઉપર તમે લીલા મરચાં પણ વઘારની અંદર એડ કરી શકો છો ફ્રેન્ડ્સ. આ વઘારને હવે આપણે ઢોકળાની ઉપર તરત જ એડ કરી દઈશું. મેં 2 પ્લેટ માટે વઘાર બનાવ્યો છે, એટલે થોડોક વઘાર મેં રહેવા દીધો છે. હવે બીજી પ્લેટની ઉપર પણ આ રીતે આપણે વઘાર એડ કરી દઈશું. આ રીતે આપણે ફરતે બધે જ આ રીતે વઘાર એડ કરી દેવાનો છે. હવે આપણે ઢોકળાની ઉપર કટ લગાવી દઈશું. તો આ રીતે ઊભા અને આપણે આડા કટ લગાવી દેવાના છે. આ ઢોકળાને તમે ઠંડા કરીને બીજા દિવસે ખાશો તો પણ એટલા જ ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે ઊભા અને આડા કટ લગાવી દઈશું. ફ્રેન્ડ્સ, ફ્રેશ મકાઈના હેલ્ધી એવા આ ઢોકળાની રેસીપી જો તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે, જેથી આગળ પણ આપણે આટલી જ નવી નવી રેસીપી લાવવાના છીએ તમારી માટે. ગરમા ગરમ ઢોકળાને આપણે સર્વ કરી દઈશું. તો મેં તેને ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે ફ્રેન્ડ્સ. તમે પણ મારી આ રીતથી ઢોકળા બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.